NCIWRD નેશનલ કમિશન ઓન ઇન્ટિગ્રેટેડ વોટર રિસોર્સ ડેવલપમેન્ટ એનો એક રિપોર્ટ આવેલો હતો. એ રિપોર્ટ અનુસાર ભારતની અંદર દર વર્ષે જે છે એ 4000 બિલિયન ક્યુબિક મીટર જેટલો વરસાદ પડે છે. જેટલું પ્રેસિપિટેશન જેટલો વરસાદ થાય છે 4000 BCM, એક વર્ષનો 4000 બિલિયન ક્યુબિક મીટર જેટલો વરસાદ પડે છે. એમાંથી અડધો કરી નાખો એટલે કે 2000 બિલિયન ક્યુબિક મીટર જેટલો વરસાદ જે છે ને એ તો ઇવેપોરેશન એટલે કે એનું જે છે બાષ્પીભવન થઈ જાય છે અથવા તો દરિયાની અંદર પડે છે. મતલબ બચે છે ખાલી 2000 બિલિયન ક્યુબિક મીટર જેટલો વરસાદ જ બચે છે. આ જે 2000 બચ્યો એ કેવું હોય છે કે નેચરલ રન ઓફ તરીકે એટલે કે નદી નાળા તળાવ આ બધાની અંદર જે વહેતો હોય કુદરતી રીતે વહેતો હોય એટલું પાણી તો ખાલી 2000 બિલિયન ક્યુબિક મીટર જ હોય છે. હવે એમાં પણ વાત કરીએ તો ભારતની જે જીઓગ્રાફી જે છે અને જીઓલોજીકલ કન્ડિશન જે છે માઉન્ટેન પર્વત ને એવું બધું આવેલું છે એના કારણે આ 2000 બિલિયન ક્યુબિક મીટર જે છે એનો પણ સંપૂર્ણપણે ઉપયોગ થઈ શકાતો નથી. એ 2000 માંથી ઉપયોગ કરી શકાય એવું તો ખાલી 1000 બિલિયન ક્યુબિક મીટર જ 1000 જે છે 1000 બિલિયન ક્યુબિક મીટર એનો જ ખાલી ઉપયોગ કરી શકાય છે. અને એમાં ત્યાં 1000 બિલિયન ક્યુબિક મીટરની અંદરથી 600 બિલિયન ક્યુબિક મીટર જે છે ને એ સરફેસ વોટર છે એટલે કે ડેમ બનાવેલું હોય કે નદી કે એ રીતનું જે હોય, જ્યારે બાકીનું 400 બિલિયન ક્યુબિક મીટર જે છે એ તો ગ્રાઉન્ડ વોટર એટલે કે ભૂગર્ભ જળની અંદર જતું રહે છે. તો આ એક રીતે સમગ્ર ભારતનું જે છે એ વોટર બજેટ કહી શકાય કે આખા વર્ષની અંદર વરસાદ કેટલો આવે છે, ક્યાં જાય છે, કેવી રીતે જાય છે. કુલ કેટલો આવે છે તો કે આખા વર્ષની અંદર આવી જાય છે 4000 માંથી 2000 જેટલો ઇવેપોરેશન થઈ જાય છે એટલે કે બાષ્પીભવન થઈ જાય છે અથવા તો સમુદ્રની અંદર પડે છે એટલે કે બચે છે 2000. એ 2000 જે છે એ 2000 નેચરલ રન ઓફ તરીકે હોય છે એટલે કે નદી ને તળાવ ને એ બધાની અંદર જે છે ત્યાં હાલતો હોય છે, મતલબ નદી નાળાની અંદર વહેતો હોય છે. નેચરલ રન ઓફ એટલે ચાલતું હોય છે. આ 2000 ની અંદર થી ભારતની જે જીઓલોજીકલ ફેક્ટર જે છે જીઓગ્રાફી ભૂગોળ ની એ બધું ડાયવર્સિટી ની બધું જે છે એ જોતા પાણી કેટલું બચે છે 2000 માંથી તે બચે છે તો 1000 જ એટલે કે આખા વર્ષ દરમિયાન આપણને 1000 બિલિયન ક્યુબિક મીટર જેટલું બચે છે. અને આ જે 1000 બિલિયન ક્યુબિક મીટર જે છે એમાંથી જે 600 રહ્યું એ સરફેસ વોટર છે, જ્યારે બાકીનું 400 રહ્યું એ ગ્રાઉન્ડ વોટરની અંદર જતું રહે છે. છેલ્લા થોડા સમયથી તમે પ્રશ્નપત્ર ને એવું બધું જોશો તો વારંવાર આ પ્રકારના પ્રશ્ન પૂછાતા હોય છે. વોટર સ્કેરસિટી ઉપર વારંવાર પ્રશ્ન પૂછાતા હોય છે. તમે આજે ACF નું પેપર તમે જોશો ને તો જેટલા પણ પેપર લેવાના ને એ 6 પેપર તમે જોઈ લેજો. જેટલા 5 પેપર આવે છે 5 પેપર તમે જોઈ લેજો. વોટર થીમ ઉપર વોટર ઉપર જે છે એ ઘણા બધા પ્રશ્ન પૂછેલા છે. ઓછામાં ઓછું 30 થી 40 માર્કનું જે છે એ પૂછેલું હશે. એટલે પાણી ઉપર વારંવાર આવા જે તે પ્રશ્ન જે છે પૂછાતા હોય છે. તો આવી રીતનો ડેટા તમારી પાસે હોય તો આ ડેટાને તમે GS ના ક્વેશ્ચનની અંદર, એસે નિબંધની અંદર અને જ્યાં સારું લાગે ત્યાં તમે બધે જે છે એ આનો ઉપયોગ કરી શકો છો. ચર્ચા પત્રની અંદર ઉપયોગ કરી શકાય, ભાષણ દેતો અહીંયા ઉપયોગ કરી શકાય કે નિબંધ ને અહેવાલ ને એવું બધું લખતો એ બધી જગ્યાએ આનો ઉપયોગ કરી શકાય. લાસ્ટમાં જે GPSC ક્લાસ 1-2 ની જે પરીક્ષા લેવાયેલી તો એમાં પણ જે છે એ 50 માર્કનો નિબંધ તો આ પાણી ઉપર જ પૂછાઈ ગયેલો હતો. તો આવો ડેટા જે છે એ કામ કરી શકે છે.